હરે કૃષ્ણ એવરીવન, વેલકમ. સ્વાગત છે તમારું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર. તમારું નંતુર તરફથી સ્વાગત છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. મંગળાચરણથી આપણે બધા શરૂઆત કરી દઈએ અને ભગવાનની કૃપાની યાચના કરીએ. અચ્છા, મારો અવાજ સંભળાય છે કે નહીં? હવે બરાબર છે? મારો વોઇસ બરાબર આવે છે પ્રભુજી? હા પ્રભુજી. ઓકે. સ્લાઇડ વિઝિબલ છે? હા. ઓકે, મંગળાચરણ લઈ લઈએ, ભગવાનના મહાન ભક્તોને યાદ કરી લઈએ. જય પતાકા સ્વામીજી, શિલા પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામાની સદાસ પ્રભુને આપણે વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે स्वयं रूप कदा मह्यम ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. તો કાલે આપણે 19 શ્લોક સુધી આપણે કવર કરી દીધું. તો આજે ભગવાન આપણને આગળ, આમ તો આ ચેપ્ટર છે ને એ કાલ સુધીના 19 શ્લોકની અંદર બધું કવર થઈ ગયું. અર્જુનજીના જેટલા પ્રશ્ન હતા, બરાબર છે કે ભાઈ ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, પુરુષ એટલે શું, પ્રકૃતિ એટલે શું, ભોક્તા કોણ છે, જ્ઞાન શું છે, જ્ઞેય શું છે, 6 પ્રશ્નો હતા. 6 પ્રશ્ન 19 શ્લોક સુધી આપણે એડ્રેસ ભગવાને કરી દીધા છે. છતાં હજી આ ચેપ્ટરમાં આજે 20 માંથી લઈને 35 શ્લોક છે. તો મોટા ભાગે આમાં રિવિઝન જેવું જ આવશે, મોટા ભાગે આ બધા શ્લોક, કારણ કે ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન હેમરિંગ કરે છે, ફરીથી આપણને ઘણું બધું આપે છે, બરાબર. તો 20મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવાના, બરાબર. કારણ કે ભૌતિક પ્રકૃતિ છે એ ક્યાંથી આવે છે? તો 7મા અધ્યાયની અંદર આપણે જોયું હતું કે એ ભૌતિક પ્રકૃતિ જે છે એ ભગવાનની અપરાશક્તિ છે. પ્રકૃતિ બને છે પંચમહાભૂત, બરાબર, તો અપરાશક્તિમાંથી આવે છે. અને જીવો, તો જીવો છે એ ભગવાનની તટસ્થ શક્તિ છે. મતલબ બંને ભગવાનની શક્તિ છે. તો જ્યારથી ભગવાન છે તો એની સાથે ત્યારથી એની શક્તિ હોય. તો ભગવાન અવિનાશી છે, ભગવાન અનાદિ છે, તો ભૌતિક પ્રકૃતિ પણ અનાદિ છે, જીવો પણ અનાદિ છે, બરાબર. અને તેમના જે વિકાર છે, હવે ભૌતિક પ્રકૃતિ સાથે જ્યારે જીવનો સંબંધ થાય અને જે શરીર ધારણ કરે અને જો વિકાર આવે, આપણે કાલે જોયું હતું, વિકાર એટલે ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત. આપણે 24 તત્વોની જ્યારે ચર્ચા કરેલી, એમાં વિકારની પણ આપણે ત્યારે ચર્ચા કરેલી. તો એ જે વિકાર જે છે એ પ્રકૃતિજન્ય છે,
બરાબર. એ વિકાર ત્યારે જ આવે છે કે જ્યારે જીવને પંચ મહાભૂતનું શરીર મળે છે ત્યારે સુખ દુઃખની અને ભોગવવાની ઈચ્છા ત્યારે થાય છે. એટલે એ ભગવાન કહે છે કે વિકાર છે પ્રકૃતિજન્ય ગણવાના, ગુણોને પ્રકૃતિજન્ય ગણવાના. સત્વ, રજ અને તમ 3 પ્રકારના ગુણો છે. બરાબર. એ ક્યારે આવે છે? જ્યારે મહત તત્વની અંદર, બરાબર, જ્યારે અવ્યક્ત જે પ્રકૃતિ છે જ્યારે વ્યક્ત થાય તો એને મહત તત્વ કહેવાય. ત્યારે એ ભગવાનની ત્રિગુણી માયાની અંદર આપણે બધા આવી જાય અને આપણે માયા 3 ગુણો જેમ નચાવે એમ આપણે નાચીએ, પણ એ પ્રકૃતિજન્ય છે. જ્યારે આપણે ભગવાન સાથે હોય ત્યારે 3 ગુણો હોતા નથી. બરાબર. ત્યારે ત્યાં સત્વ, રજ, તમ હોતું નથી. ત્યારે આપણે ભગવાન ના ગુણો, કારણ કે ભગવાન ગુણાતીત છે, ભગવાન ગુણાધીશ છે. તો આપણે જ્યારે ભગવાનની સાથે હોઈએ ત્યારે આપણે આપણો પણ સ્વભાવ છે ગુણાતીત થઈ જાય, 3 ગુણોથી આપણે પર થઈ જાય. બરાબર. એટલે જીવ અને પ્રકૃતિ છે બંને બ્રહ્માંડની ઉત્પત્તિ પહેલા પણ હતા. આ શ્લોક એ કહેવા માંગે છે કે જ્યારે આ બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ, બરાબર, જ્યારે મહાવિષ્ણુ, બરાબર, જ્યારે બ્રહ્માજીનું 100 વર્ષનું આયુષ્ય પૂરું થઈ જાય છે અને મહાપ્રલય આવે છે, તો ગર્ભોદક્ષાએ વિષ્ણુ સાથે બધા જ જીવો છે એ મહાવિષ્ણુમાં વિલીન થઈ જાય. બરાબર. જ્યારે નવા બ્રહ્માજી આવે તો ફરીથી ગર્ભોદક્ષાએ વિષ્ણુ સાથે બધા જ જીવો ફરીથી એક બ્રહ્માંડની અંદર સ્થાપિત થાય છે. બરાબર. એટલે જ્યારે બ્રહ્માંડ નહોતું ત્યારે પણ જીવો હતા અને ત્યારે પણ ભૌતિક પ્રકૃતિ હતી, પણ ત્યારે અપ્રગટ અવસ્થામાં હતી અને પછી પ્રગટ અવસ્થામાં થાય. એટલે ભૌતિક પ્રકૃતિ અને જીવોને અનાદિ સમજવાના. બરાબર. એટલે આપણે બધા એ સમયે ભગવાનની અંદર હતા, મહાવિષ્ણુની અંદર હતા, પણ આપણામાં સેવાનો ભાવ નથી, કારણ કે આપણે બદ્ધ હતા. આપણે આપણા કર્મ અને આપણી ઈચ્છાના કારણે આપણે બધા બદ્ધ હતા. એટલે બંને સનાતન છે. બરાબર. એ આપણે જાણ્યું. કારણ કે શરીર છે એ ક્યાંથી આવે છે? પ્રકૃતિમાંથી આવે છે. કારણ કે આપણે 24 તત્વો જોઈ લીધા. શરીર ક્યાંથી આવે છે? આ જે કાર્ય ક્ષેત્ર છે, જે કર્મ ક્ષેત્ર છે, એ ક્યાંથી આવે છે? તો કે પ્રકૃતિજન્ય છે. જીવ છે તો કે એ ભગવાનની શક્તિ છે. બરાબર. આગળ વધીએ કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. હવે જેટલા ભૌતિક કારણો છે, કયા કયા ભૌતિક કારણો છે? તો કે 84 લાખ યોની જે બને છે. બરાબર. પંચ મહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર મળે ત્યારે આપણા જે શરીરની રચના થાય, સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીરની જ્યારે રચના થાય, એનું હેતુ શું છે? એ ક્યાંથી આવે છે? તો કે પ્રકૃતિમાંથી આવે છે. શરીર તથા ઇન્દ્રિય, બરાબર, એમાં શરીર આરે ઇન્દ્રિય આવે, તો ઇન્દ્રિય બધું એ બધું ક્યાંથી આવે છે? તો કે એ પણ પ્રકૃતિમાંથી આવે છે. 84 લાખ યોની જે છે એ બધી પ્રકૃતિજન્ય છે, કારણ કે બધું પંચમહાભૂતમાંથી બને છે. એના ઉદ્ભવનું કારણ શું છે? બરાબર. તો કે ઇન્દ્રિય સુખો મેળવવા માટે આપણો ઉદ્ભવ થયો આયા. બરાબર. જીવ ઈચ્છા કરે, ભગવાન પૂરી કરે, પછી જીવ ભોગવે સુખ ને દુઃખ. પણ જીવ કયા માધ્યમ દ્વારા ભોગવે? તો કે શરીર દ્વારા ભોગવે. શરીર ક્યાંથી આવે છે? શરીર પ્રકૃતિમાંથી આવે છે. બરાબર. એટલે બધી વસ્તુનું જે કારણ છે ને બધા કાર્યોના હેતુ છે, આ શરીર જે કઈ કાર્ય કરી છે એ બધી વસ્તુનો હેતુ છે એ પ્રકૃતિ છે. મતલબ પ્રકૃતિ છે એ ફેસિલિટી પ્રોવાઈડર છે એકોર્ડિંગ ટુ લો ઓફ કર્મ, કે આપણે જે મુજબનો કર્મ, જે મુજબના ગુણ મુજબ આપણે કર્મ કરીશું, જો સત્વ ગુણમાં કર્મ કરીશું તો એ લો ઓફ કર્મ મુજબ આપણને આગળનું શરીર એ મુજબ પ્રાપ્ત થશે. પ્રકૃતિ આપણને એ મુજબનું શરીર આપશે. બરાબર. રજોગુણમાં કામ કરશું તો એ મુજબ મળશે, અને તમોગુણમાં આપણે અધમ યોનિમાં જઈશું, રજોગુણમાં પૃથ્વી ઉપર રહીશું, સત્વગુણમાં આપણે ઉપર જઈશું. આ આપણે 14મા ચેપ્ટરમાં હજી આપણે વધારે ડિટેલમાં આ જાણવાના છે. બરાબર. પણ એ પ્રકૃતિ છે એ સર્વભૌતિક કારણો કાર્યોની હેતુ કહેવાય છે. જીવ છે એ જગતમાંના સુખ અને દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જીવ છે એ ભોગવે છે. બરાબર. હવે જો આપણી મૂળ જે અવસ્થા હતી જ્યારે આપણે વૈકુંઠમાં હતા અને આપણી જે ઓરિજિનલ અવસ્થા છે ને, એ બાબતમાં કોઈ શંકા નથી કે આપણે ત્યાં કોઈ ભોગવવાની ઈચ્છા ન હોય. વૈકુંઠમાં, બરાબર, એ ભોગવવાની ઈચ્છા નહોતી આપણે. પણ જ્યારે આપણે ભગવાન સાથે હતા ત્યારે ઈચ્છા નહોતી, પછી આપણે ઈર્ષા કરી એટલે આપણે ભોગવવાની ઈચ્છા થઈ, એટલે આપણે ભૌતિક જગતમાં આવીએ. એટલે અહીંયા ઈચ્છા અને આપણા કર્મો એના મુજબ ભૌતિક પ્રકૃતિ મુજબ આપણને નવું નવું શરીર મળે. ઈચ્છા અને કર્મ પ્રકૃતિ છે
એ શરીર આપે. હવે પ્રકૃતિ જ્યારે એક વખત આપણને કોઈ શરીર આપી દે, વિશિષ્ટ શરીર, પછી એ પ્રકૃતિના નિયંત્રણમાં એ શરીર આવી જાય. શું કામ? કારણ કે શરીર છે એ તો ભૌતિક પદાર્થ છે. ભૌતિક પદાર્થ ક્યાંથી આવે છે? તો કે પ્રકૃતિમાંથી આવે છે. એટલે પ્રકૃતિના નિયમ મુજબ આપણે કાર્ય કરવું પડે. આનું ઉદાહરણ આપણે આપીએ તો ધારો કે આપણા કર્મ મુજબ પ્રકૃતિ છે એ આપણને કૂતરાનું શરીર આપે, બરાબર છે, તો આપણે તરત શ્વાન ચેષ્ટા કરવા માંડીએ, આપણું બિહેવિયર કૂતરા જેવું થઈ જાય, બરાબર. ધારો કે પ્રકૃતિ આપણને ડુક્કરનું શરીર આપે તો તરત આપણે એના નિયંત્રણમાં આવીએ અને આપણને ડુક્કર જેવું જીવન મળે, આપણને મેલું ખાવું ગમે. અને ધારો કે આપણા કર્મ મુજબ પ્રકૃતિ આપણને દેવનું શરીર આપે તો આપણે એ મુજબ કાર્ય કરીશું, બરાબર છે. એટલે સુખ દુઃખ ભોગવવાનું કારણ છે એ જીવ છે, કારણ કે એને ભોગવવાની ઈચ્છા કરે, અને એ બધી વસ્તુનું જે કારણ છે એ પ્રકૃતિ છે. આ શ્લોક ઉપરથી આપણે એ સમજી શકીએ. પછી આગળ વધીએ. મુંડક ઉપનિષદની અંદર એક સુંદર મજાનો રેફરન્સ પ્રભુપાદજી કોટ કરે છે કે ભગવાન છે એ કૃષ્ણજી કેટલા જીવ ઉપર દયાળુ છે કે એ દરેક વ્યક્તિગત આત્માની સાથે ભગવાન પોતે રહે છે. ઈર્ષા કરીને આપણે ભગવાનથી દૂર થઈ ગયા, આપણે આપણા પપ્પાથી ઈર્ષા કરીને ઝઘડો કરીને દૂર થયા હોય, બરાબર, છતાં પણ એ આપણું ધ્યાન રાખે. ભગવાન કેટલા દયાળુ છે કે આપણી સાથે છે. શું કામ? દરેકના હૃદયમાં આત્મા અને પરમાત્મા એક સાથે વિદ્યમાન છે. પરમાત્મા શું કામ વિદ્યમાન છે? કે એક સમયે આપણને અંદરથી એવું થશે, ઈચ્છા થશે કે મારે જાવું છે, તો એ જવા માટેનો રસ્તો કોણ આપશે? તો પરમાત્મા સ્વરૂપે કૃષ્ણજી હૃદયમાં બેઠા છે, તો એ આપણને ત્યાંથી જ્ઞાન આપશે, આપણને ગાઈડન્સ આપશે. જે ભક્તો ખૂબ ઉન્નત થઈ જાય તો એ પરમાત્માનો અવાજ સાંભળી શકે. આપણે બધા હજી એટલા ઉન્નત નથી ભક્તિની અંદર કે આપણે અંદરથી પરમાત્માનો અવાજ સાંભળી શકીએ, બરાબર. આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. હવે આ શ્લોક છે એ આપણને સમજાવે છે કે એક શરીરમાંથી બીજા શરીરમાં જે દેહાંતરની જે પ્રક્રિયા થાય છે એ કયા કારણોસર થાય છે, શું કામ દેહાંતર થાય છે, એ આપણને આ શ્લોકમાંથી જાણવા મળે. ભગવાન કહે છે કે જીવ છે પ્રકૃતિના 3 ગુણો. કયા 3 ગુણો? સત્વ, રજ અને તમ, બરાબર છે. આ ગુણોને ભોગવે છે કારણ કે ગુણોની અંદરમાં રહે છે, પ્રકૃતિમય જીવન જીવે છે. પ્રકૃતિમય જીવન એટલે કે ભગવાને આગળ જ કહી દીધું કે આપણે બધા પ્રકૃતિ સાથે સંઘર્ષ કરીએ છીએ, બરાબર. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંઘના કારણે થાય છે. શું કામ આવું થયું ભાઈ? 3 ગુણો બરાબર ભોગવે અને 3 ગુણો બેલેન્સ કરે, બરાબર નિયંત્રણમાં રહી ગયા. વાય? તો કે ભૌતિક પ્રકૃતિનો સંગ થયો. ભૌતિક પ્રકૃતિનો સંગ શું કામ થયો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બધું બરાબર છે? અવાજ તો આવે છે? હા હા પ્રભુજી. થેન્ક યુ. ભૌતિક પ્રકૃતિનો સંગ શું કામ થયો? કારણ કે જીવે ભગવાનને ઈર્ષા કરેલી, ભગવાનને કીધું ભાઈ મારે જુદું થઈ જવું છે, ભગવાન મારું કંઈક જુદી વ્યવસ્થા કરો. તો એટલે ભગવાન આપણા માટે ભૌતિક પ્રકૃતિ, ભૌતિક જગતનું નિર્માણ કરે, અને આ પ્રકૃતિને ભગવાન એની આંખો દ્વારા ગર્ભાન્વિત કરે એટલે પછી આપણે પ્રકૃતિના સંપર્કમાં, કારણ કે આપણે ભોગવવું છે તો ભોગવવા માટે કંઈક મીડિયમ જોઈએ. પ્રકૃતિ સાથે કોઓર્ડિનેટ કરી શકે એવું કંઈક મીડિયમ તો જોઈએ ને, બરાબર છે. તો એ મીડિયમ માટે આપણને એ જ પ્રકૃતિમાંથી બનેલું પંચમહાભૂતનું શરીર આપે છે. પંચમહાભૂતનું શરીર આપણને આપે છે એટલે આપણે એ પ્રકૃતિને ભોગવી શકીએ છીએ. એટલે એ ભગવાન સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિ સાથેના સંગના કારણે થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત થાય છે. ઊંચો જન્મ, નીચો જન્મ, ઊંચી યોની, નીચી યોની. કઈ રીતના પ્રાપ્ત થાય છે? તો કે 3 ગુણોનો ભોગવવાનો, જે આપણે પ્રકૃતિમાં જીવન જીવવાનું આપણે નક્કી કરેલું છે. આમ તો સેકન્ડ ચેપ્ટરમાં આપણે જોઈ ગયા દેહાંતરની પ્રક્રિયા. વાંસાંસી જીર્ણાની યથા વિહાય વાળો શ્લોક તમને બધાને યાદ આવતો હશે. એમાં ભગવાન આપણને ઉદાહરણ સાથે સમજાવે છે કે જેમ એક શરીર છે, આપણે બધા જેમ કે આપણે કપડા ચેન્જ કરીએ છીએ, મેલા કપડા, ફાટેલા કપડા આપણે બદલાવી નાખીએ, સેમ વે શરીર છે, આત્મા છે, એ શરીરને બદલાવે, બરાબર. એટલે જે ગુણમાં આપણે કાર્ય કરશું એ મુજબ એ આપણને શરીર છે બદલી જશે. સત્વ ગુણમાં ઉપર જઈશું, રજો ગુણમાં અહીંયા રહીશું, તમો ગુણમાં અધમ ગુણમાં રહીશું, બરાબર. જેવી ભૌતિક ઈચ્છા કરીશું એના પ્રભાવ હેઠળ એ ગુણ મુજબ આપણે ક્યારેક દેવ હોઈશું,
ક્યારેક આપણે માણસ હોઈશું, ક્યારેક પશુ, ક્યારેક પક્ષી, ક્યારેક કીડા, ક્યારેક માકડ, ક્યારેક જળચર અને ક્યારેક સંત મહાત્મા પણ હોઈ શકે. તો આ તો સતત ચાલ્યા જ રાખે. એટલે ભગવાન છે એ અર્જુનને કહે છે કે અર્જુન, 3 ગુણોથી આપણે ઉપર ઉઠવાનું છે. આપણે સત્વમાં નથી રહેવાનું, રજોમાં નથી રહેવાનું, તમોગુણમાં નથી રહેવાનું. કારણ કે સત્વગુણ સોનાની સાંકળ છે, રજોગુણ ચાંદીની સાંકળ છે, બરાબર, અને તમોગુણ છે લોખંડની સાંકળ છે. અલ્ટિમેટલી બધું બાંધે છે. તમે લેવલ 1 માં 14મા અધ્યાયમાં સમજી ગયા છો, જાણી ગયા છો, બરાબર. એટલે ભગવાન કહે છે કે આનાથી ઉપર ઉઠો. હવે ઉપર ઉઠવું તો છે, પણ એનો રસ્તો શું? બરાબર. તો સૌથી શ્રેષ્ઠ રસ્તો છે તો શ્રીમદ ભાગવતમ ની અંદર અત્યારે સ્કંદ 1 અધ્યાય 2 ચાલે છે. તો કાલે મેં તમને શ્લોક કીધો, તો આજે ફરીથી કહું છું કે શ્રવણ કરવાનું છે, એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ચૈતન્ય મહાપ્રભુ જયારે કળિયુગમાં આવે છે તો એક રસ્તો આપણને આપે છે, સૌથી ઇમ્પોર્ટન્ટ, એ સાંભળવાનું. કાંઈ ન થાય તો આપણે સાંભળી તો શકીએ, બરાબર. શ્રવણમ, નવધા ભક્તિનું પેલું સ્ટેપ છે એ પણ શ્રવણમ, બરાબર. 1.2.17 એમાં પણ આપણે કાલે લીધું, શૃણોતામ સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણમ કીર્તનમ હૃદયસ્તોહિ અભદ્રાણી વિદ્યુનોતિ સુરતમ. ભગવાન છે કોન્ટ્રાક્ટ લે છે. બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન બેઠા છે, પાલન કરતા છે આપણા, બરાબર. તો જો આપણને ભગવાનની કથામાં રુચિ આવે તો શું થાય? તો ભગવાન છે એ ભૌતિક આનંદ, જે ઉપભોગની જે ઈચ્છા છે એને દૂર કરી દે છે, બરાબર. વિદ્યુનોતિ સુરતમ એટલે સાફ સફાઈ કરે છે, કોન્ટ્રાક્ટ લે છે, આપણે સવારે સમજીએ છીએ. તો હવે આનંદ ભોગની જે ઈચ્છા દૂર કરી દે તો આપણે 3 ગુણોની ઉપર ઉઠીશું. શું કામ એ શ્લોકમાં એ રેફરન્સ લેવો પડ્યો? કારણ કે ભગવાન કહે છે દેહાંતરની પ્રક્રિયા 3 ગુણોના કારણે થાય છે. પછી ભગવાન અર્જુનને એમ કહે છે કે ભાઈ 3 ગુણોની ઉપર થાય. પણ 3 ગુણોની ઉપર થવાનું કઈ રીતના? તો એ ભગવાન કૃષ્ણની કથા સાંભળીએ, ભગવાન કૃષ્ણનું નામ લઈએ, તો આપણે 3 ગુણોની ઉપર થઈ શકીએ, બરાબર. એટલે ભાગવતમના ક્લાસ એટેન્ડ કરો તો આપણે ધીમે ધીમે 3 ગુણોની પર થવાની કોશિશ કરી શકીએ, બરાબર. એટલે માણવાની જે ઈચ્છા છે એ પુરુષ અને પ્રકૃતિ વચ્ચેના બંધનને બનાવે છે. જીવાત્મા 3 ગુણો અનુસાર જીવનના માર્ગને અનુસરે છે. વિવિધ પ્રજાતિઓ ભૌતિક પ્રકૃતિ સાથેના જોડાણથી સારા અને દુષ્ટતા તરફ લઈ જાય છે. આ બધી અલગ અલગ પ્રજાતિઓ છે, 84 લાખ યોનિ છે. હવે ભગવાન પરમાત્મા સ્વરૂપે છે એ આપણે જોઈ લીધું. ક્ષેત્રજ્ઞ લોકલ પણ છે, ક્ષેત્રજ્ઞ યુનિવર્સલ પણ છે. યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ છે પરમાત્મા છે. તો એ પરમાત્મા ક્યાં રહે છે અને એ પરમાત્મા શું કરે છે એ આપણને આ શ્લોકમાં જોવા મળે, બરાબર. તો ભગવાન અહીંયા કહે છે કે હું હૃદયમાં બેઠો બેઠો 2 કામ કરું છું. એક તો ઉપદ્રષ્ટા અને બીજું અનુમંતા. શું અર્થ થાય ઉપદ્રષ્ટા અને અનુમંતાનો? કોઈ સમજાવી શકે? હરે બોલો. લેવલ 1 માં લઈએ છીએ આજે. હરે કૃષ્ણ. ભગવાન આપણા હૃદયમાં બેઠા બેઠા 2 કામ કરે છે. એ 2 કામ. હરે કૃષ્ણ. જિજ્ઞેશ દરબારજી બોલો બોલો બોલો. ઉપદ્રષ્ટા એટલે જે આપણું જોઈ રહે સાક્ષી પૂરે છે. સાક્ષી પૂરે. અને હનુમંતા એટલે અનુમોદન, અનુમતિ આપે, પરમિશન આપે, બરાબર. પરમિશન આપવા વાળા છે, બરાબર. તો હવે ભગવાન કહે છે કે આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે, સાક્ષી તથા અનુમતિ આપનાર છે, એ રીતના હાજર રહે છે અને એમને પરમાત્મા તરીકે કહેવામાં આવે છે. હવે તો સાક્ષી પૂરે છે તો મેટરને અનુલક્ષીને આપણે જયારે વાત કરીએ, જળ પદાર્થને અનુલક્ષીને વાત કરીએ તો ભગવાન ત્યાં સાક્ષી પૂરે છે, બરાબર. પછી અનુમંતાની જયારે વાત કરીએ, પરમિશનની આપણે વાત કરીએ, તો જયારે ભગવાન સોલની બાજુમાં છે, જયારે આત્માની બાજુમાં છે, તો ભગવાન પરમિશન આપે છે. અને હજી એક ત્રીજી વસ્તુ છે જે અહીંયા ઉલ્લેખ નથી પણ બીજા શાસ્ત્રોનો રેફરન્સ છે. પરમાત્મા હજી એક ત્રીજું પણ કામ કરે છે, ઉપદ્રષ્ટા, હનુમંતા. અને જો કોઈ ભગવાનનો ભક્ત બની જાય ને તો ભગવાન હજી એક નવો રોલ પણ ભજવે છે, જેને ચૈત્ય ગુરુ કહેવાય છે. ચૈત્ય ગુરુ. ચૈત્ય ગુરુ એટલે શું? તો કે એક વખત તમે ભક્તિમાં આગળ વધી જાઓ, ભગવાન સાથે ખૂબ પ્રેમ થઈ જાય તો ભગવાન તમને ગાઈડ આપે અંદરથી, બરાબર. ગાઈડન્સ આપે બેઠા બેઠા. શું? આપણી સામે શાસ્ત્રોને પ્રગટ કરે. આપણે ભગવદ્ ગીતા વાંચીએ, શાસ્ત્રો વાંચીએ, શાસ્ત્ર પોતે અંદરથી પ્રગટ થાય,
આપણને તરત સમજાય છે. બરાબર. ભગવાન અંદર બેઠા બેઠા આપને ગાઈડ કરે કે આ બાજુ આ રસ્તે આ બાજુ જા, ત્યાં તને આ ડિવોટીઝ મળશે, તને આ ભક્ત મળશે, એને તું મળ, એની સાથે તું સત્સંગ કર. બરાબર. આ રસ્તે અને આ ચોકડી પર જા, ત્યાં બુક ડિસ્ટ્રીબ્યુશન થતું હશે, ત્યાંથી તારે બુક લઈ લેવાની છે. તો એ ચૈત્ય ગુરુ તરીકે ભગવાન જયારે આપણે હૃદયમાં બેઠા હોય તો એક આ વધારાનું કામ કરે છે. બરાબર. ઉપદ્રષ્ટા અનુમંતા તો છે જ. બરાબર. એ તો બધાની અંદર છે. બધા બરાબર. અનુમંતા તરીકે તો સારું અને ખરાબ બધા જ કામની પરમિશન અલ્ટિમેટલી ભગવાન જ આપે છે. તમને ખબર છે? કોઈ પણ કામ છે એ ભગવાનની પરમિશન વગર નથી થતું. તો ઘણા બધાને એમ થાય ખરાબ કામની પરમિશન પણ ભગવાન આપે છે. પણ ઈચ્છા જયારે આપણે કરીએ છીએ, બરાબર, તો એ ઈચ્છાને ફેસિલિટેટ કરે છે પ્રકૃતિ. આપણે 3 પ્રકારના કર્તાની લેવલ 1 માં વાત કરીએ છીએ. બરાબર. એક તો લોઅર લેવલના કર્તા આપણે છીએ. આપણાથી ઉપર એક કર્તા છે એ પ્રકૃતિ છે, 3 ગુણો, અને એના ઉપરથી અલ્ટિમેટ જે કર્તા છે એ ભગવાન છે. બરાબર. તો આપણે જયારે ઈચ્છા વ્યક્ત કરીએ તો એ જે 3 ગુણો મુજબ આપણે કોઈ ગુણોને સિલેક્ટ કરીને પછી એ ગુણો મુજબ આપણે જયારે ઈચ્છા વ્યક્ત કરીએ ત્યારે એ જે ગુણો છે એ પરમિશન લે છે કોની? ભગવાનની. કે ભાઈ આ આવી ઈચ્છા કરે છે, શું કરવાનું? તો ભગવાન એક વખત તો અંદર બેઠા બેઠા આપને કહે જ છે કે આ ખોટું છે, આ કરવું જોઈએ નહીં, તું જે વિચારે છે ખોટું છે. પણ અજ્ઞાનના કારણે આપણે સાંભળતા નથી અને આપણે જીદ કરીએ છીએ, એટલે ભગવાન છે એ પરમિશન આપે છે પ્રકૃતિને, આપણે ખોટું કામ કરીએ છીએ. બીજું એક ઉદાહરણ આપું કે નાનું બાળક છે એને આપણે ગાર્ડનમાં રમવા માટે મોકલીએ છીએ. બરાબર છે. તો આપણે એને બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન તો આપણે એને આપીએ જ છીએ. જે આપણે જે પ્રકૃતિના જે 3 ગુણો છે એ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. યસ નયા માતાજી, હરે કૃષ્ણ. પ્રભુજી બીજા ડિવાઇસ થી જોઈન કર્યું છે, કો હોસ્ટ કોઈ નથી. મારું ઇન્ટરનેટ વાઈફાઈ બંધ થઈ ગયું. ઓકે, કઈ વાંધો નહીં. અત્યારે કો હોસ્ટમાં તમને મને જ કરી દો અને જિગ્નેશ પ્રભુજીને, જિગ્નેશ દરબાર પ્રભુ. યસ રેડી. ચાલો તમે બંને કો હોસ્ટ છો. થેન્ક યુ. ઓકે, તો આપણે વાત થતી હતી કે આપણે આપણા બાળકને પણ ગાર્ડનમાં મોકલીએ તો આપણે એને ગાર્ડનમાં ફરવાની છૂટ તો આપીએ કારણ કે એને ઈચ્છા વ્યક્ત કરેલી છે, પણ આપણે ત્યાં અમુક નીતિ નિયમો તો મૂકીએ કે જો ત્યાં કૂવો છે, કૂવાની બાજુમાં નહીં જવાનું, હિંચકા ઉપર બેઠા બેઠા હિંચકા ખાવાના, લસરપટ્ટી ઉપર ઉભા નહીં રહેવાનું. બરાબર. પણ છતાંય ત્યાં જઈને એ પોતાની ઈચ્છા મુજબ કરી તો શકે જ છે. બરાબર. હવે એ ઈચ્છા મુજબ કરશે તો એ ત્યાંથી પડશે, એને વાગશે તો એને પનિશમેન્ટ મળશે. એટલે એ જે 3 ગુણો છે, બરાબર, એ આપણે આપણા ઉપર એક મૂકેલા નિયમો છે, પણ આપણે એના વિરુદ્ધમાં જઈએ છીએ એટલે આપણે પનિશમેન્ટ ભોગવીએ છીએ, ફસાઈ જઈએ છીએ. બરાબર. તો અહીંયા કે છે કે ઓકે, શ્લોક આઈ થિંક ચેન્જ થઈ ગયો છે. યસ, હા, 23મો શ્લોક હતો. ભર્તા ભોક્તા મહેશ્વરમ. બરાબર. 3 વસ્તુ આયા. ભર્તા એટલે કે સ્વામી, ભોક્તા એટલે આપણે બધાને ખબર છે અલ્ટિમેટ એન્જોય, મહેશ્વર એટલે બધાના ઈશ્વર. એટલે કહેવાનો મતલબ એ છે કે પરમાત્મા એ કોઈ સાધારણ જીવ નથી. ઘણા એમ કે ને કે અદ્વૈત. અદ્વૈત એટલે આત્મા અને પરમાત્મા એક, પ્રકૃતિ ને પુરુષ એક, પ્રકૃતિ ને આત્મા એટલે એક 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 અદ્વૈતવાદ, એને અદ્વૈતવાદ કહેવાય. તો અહીંયા ભર્તા ભોક્તા મહેશ્વરમ, સ્વામી છે, અલ્ટિમેટ એન્જોયર પણ છે અને બધાના ઈશ્વર પણ છે. બરાબર. એટલે કોઈ સાધારણ જીવ નથી. બરાબર. જે મનુષ્ય પ્રકૃતિ એટલે આપણે જોઈએ પંચમહાભૂત થી બનેલી પ્રકૃતિ. બરાબર. જ્યારે એ પ્રકૃતિમાંથી આપણું શરીર બને તો પંચમહાભૂત અને મન, બુદ્ધિ ને અહંકાર આ બધી વસ્તુ જોડાય. બરાબર. જે ભગવાનની અપરાશક્તિ છે. પછી જીવ. જીવ એટલે 7મા ચેપ્ટરમાં જોયું જે ભગવાનની પરાશક્તિ છે, એને ભગવાનની તટસ્થ શક્તિ પણ કહેવાય. તથા પ્રકૃતિના ગુણો. ગુણો એટલે સત્વ, રજ અને તમ. એની જે આંતરક્રિયા એટલે સત્વગુણમાં કામ કરીએ તો ઉપર જઈએ, રજોગુણમાં કામ કરીએ તો અહીંયા રહીએ, તમોગુણમાં. તો આ સંબંધિત જે તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામને પામે છે. તેથી તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો પુનર્જન્મ થશે. કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ જ્ઞાનને સમજવું, કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ ભગવાન સમજાવે છે. બરાબર.
કે ખાલી આ જ્ઞાન આપણે સમજી લઈએ. 13મું ચેપ્ટર ખૂબ અઘરું છે ને, ટેકનિકલ ચેપ્ટર છે, એટલે ભગવાન કહે છે કે આ ચેપ્ટર જો બરાબર રીતના સમજાય છે કે આત્મા, પરમાત્મા, પરમાત્માનું સ્ટેટસ શું છે, આત્માનું સ્ટેટસ શું છે, પરમાત્મા ક્યાં આવેલા છે, પરમાત્મા શું કામ કરે છે, પ્રકૃતિ એટલે શું, શરીર શેમાંથી બનેલું છે, 3 ગુણો એટલે શું કામ દેહાંતર થાય છે, આ બધી વસ્તુ જો આપણે જાણી લઈએ તો નિશ્ચિત મુકામને પામે, વર્તમાન સ્થિતિ ગમે તેવી. બરાબર. પ્રકૃતિ ભગવાનની અપરાશક્તિ, જીવ ભગવાનની પરાશક્તિ. પરાશક્તિ અને જીવને તટસ્થ શક્તિ કીધું છે. શું કામ તટસ્થ શક્તિ કીધું છે? તો કે જ્યાં સુધી ભગવાન આદેશ કરે છે એટલે પ્રકૃતિ માંથી એક શરીર બને છે. બરાબર. પછી જીવ છે ને એ સ્વતંત્રપણે ભોગવવાની ઈચ્છા રાખે છે એ શરીરમાં બેઠા બેઠા. હવે 2 વસ્તુ થાય છે, કાં તો એ જીવ છે એ કહેવાય કે ભૌતિક અથવા કાં તો આધ્યાત્મિક શક્તિમાં સ્થિત રહે. 2 માંથી એક શક્તિમાં સ્થિત રહે. આપણે બધા અત્યારે ભૌતિક શક્તિમાં સ્થિત છીએ. બરાબર. અને ભગવાનના જે પાર્ષદો છે, જે ભગવાન સાથે છે, એ આધ્યાત્મિક શક્તિમાં સ્થિત છે. એટલે કહેવાય કે તટસ્થ, ફિક્સ, કે ભાઈ કા ભૌતિક ને કા આધ્યાત્મિક, 2 માંથી એક, 2 બાજુ નથી, કા આમાં ને કા આમાં. બરાબર. એટલે કે છે કે તટસ્થ શક્તિ છે. બરાબર. એટલે ભગવાન છે એ આપણા હૃદયમાં બેઠા બેઠા, અંદર બેઠા બેઠા પરમાત્મા સ્વરૂપે આપણને આદેશ અને ઉપદેશ આપે છે કે ભાઈ આ તત્વજ્ઞાનને સમજી લઈએ. બરાબર. અંદર બેઠા બેઠા. અને બીજું એક બહાર બેઠા બેઠા ભગવદ્ ગીતા મારફતે બહારથી પણ આપણને ઉપદેશ આપે છે. અને ભગવાન ફાઇનલી આપણને એમ કહે છે કે સાચું સુખ છે એ ભૌતિક ક્ષેત્રમાં નથી. અને 18મા અધ્યાયમાં ભગવાન કહે છે કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણં વ્રજ, બધું તું છોડી દે, મારા શરણમાં આવી જા. કારણ કે તો તું સાચી રીતના સુખી તો જ થાય. કારણ કે તને બનાવેલો જ એ રીતે છે કે તું મારી સાથે રહે અને તું સુખી. કારણ કે શક્તિ છે એ જ્યારે શક્તિમાન સાથે રહે તો જ એનું મહત્વ છે. શક્તિમાનથી શક્તિ છૂટી પડી જાય તો એનું ઇમ્પોર્ટન્સ રહેતું નથી, હંમેશા દુઃખી રહે છે. બરાબર. ઓકે. તત્વજ્ઞાન જાણવાનું પરિણામ શું? આપણે આ જાણી ગયા બધી વસ્તુ. તત્વજ્ઞાનને જે સમજે છે, કયું કયું? ભૌતિક પ્રકૃતિ, જીવાત્મા અને પ્રકૃતિ પદ્ધતિઓની ક્રિયા પ્રતિક્રિયા, મતલબ 3 ગુણોની જે ક્રિયા પ્રતિક્રિયાની વાત થાય છે એ જાણી લે તો શું થાય? તો કે ભાઈ મુક્તિ પામવાની ખાતરી છે. બરાબર. આત્મા અને પરમાત્મા વચ્ચેના સંબંધને સાચા અર્થમાં સમજવાનું જ્ઞાન, એનું પરિણામ શું? આત્મા પરમાત્માનો સંબંધ સાચી રીતના જાણી લઈએ તો એનું રિઝલ્ટ શું આવે? તો કે મુક્તિ. આધ્યાત્મિક વિશ્વમાં પાછા ફરીએ, ઠાકોરજી પાસે આપણે પાછા જઈએ. આ જ્ઞાનને આપણે જાણીએ. જ્ઞાનનો હેતુ શું છે? આ જ્ઞાન આપણે જાણીએ એનો હેતુ શું? તો કે ભાઈ જીવાત્મા કેવી રીતના અનિશ્ચિત સ્થિતિમાં, બરાબર, આ ભૌતિક વિશ્વમાં પડી ગયું છે. આ ચેપ્ટર આપણે આખું સમજીએ ત્યારે આપણે ખબર પડે કે આપણે શું કામ અહીંયા છીએ, કયા કારણોસર ભૌતિક જગતમાં છીએ. બરાબર. આ ચેપ્ટરમાંથી ખબર પડે. અને આપણી સ્થિતિ જે છે અત્યારની એ આપણે સમજવી, એ આ ચેપ્ટરમાંથી આપણને ખ્યાલ આવે. સ્લાઇડ સ્કીપ થઈ. ઓકે. યસ. 25મો. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા. એટલે હવે અહીંયા જે ભગવાન ને પામવાની જે પદ્ધતિ છે, ભગવાનનો સાક્ષાત્કાર કરવાની જે પદ્ધતિ છે, ભગવાન સુધી જે પહોંચવાનું, પરમાત્મા સુધી જે પહોંચવાના જે કઈ પ્રયાસ છે એની અહીંયા ભગવાન વાત કરે છે કે ભાઈ અમુક અષ્ટાંગ યોગી હોય છે ધ્યાન દ્વારા, અમુક જે છે એ જ્ઞાનોપાર્જન દ્વારા, એટલે કે અમુક જ્ઞાન યોગી હોય છે, અને અમુક નિષ્કામ કર્મ યોગી હોય છે. બરાબર. હવે અહીંયા જે અષ્ટાંગ યોગની જે વાત થાય છે ને, એ ઓલા અષ્ટાંગ યોગ વાળા નહીં કે જે ભગવાનને નિરાકાર. બરાબર. એ થોડુંક આપણે કન્ફ્યુઝન દૂર થઈ જવી જોઈએ. તો સ્લાઇડ એની મેળે ચેન્જ થઈ ગઈ છે. અચ્છા, ભગવાન 2 વર્ગ. તો અહીંયા જો એક તો આધ્યાત્મિક જીવનમાં જે વિશ્વાસુ છે અને બીજા જે નાસ્તિક છે, જે લોકો અજ્ઞેયવાદી છે, જે ભગવાનને નિરાકાર માને છે, એ બધા સંશયવાદી છે, બધા નાસ્તિકવાદીઓની અંદર જ આવે છે. બરાબર. પછી ભલે વેદાંતના સિદ્ધાંતોની સ્થાપના કરવા વાળા હોય તો પણ ભલે એ નાસ્તિક જ કહેવાય, કારણ કે ભગવાનને
નિરાકારમાં ને એ બધા નાસ્તિકવાદી જ કહેવાય. એટલે અહીંયા જે ભગવાન વાત કરી રહ્યા છે, બરાબર, કે ધ્યાન દ્વારા જુએ છે, એ ધ્યાન દ્વારા ભગવાન પરમાત્માનું જે ધ્યાન કરે છે એની વાત થાય છે, કે જે ભગવાનને પરમાત્મા સ્વરૂપે સાકાર સ્વરૂપે જે ભજે છે એની વાત થાય છે. સાંખ્ય યોગ એટલે કે જે જ્ઞાન દ્વારા, બરાબર, ઘણા બધા જ્ઞાનોપાર્જન કરે અને પરમ બ્રહ્મને સમજવાની કોશિશ કરે, ભગવદ ગીતા વાંચે, શ્રીમદ ભાગવતમ વાંચે અને ભગવાનને સમજે કે નહીં, ભગવાનનો આકાર છે, ભગવાનનું સ્વરૂપ છે, સચ્ચિદાનંદ વિગ્રહ છે. તો આ રીતના એવું નહીં કે જ્ઞાન જાણીને એમ કે નહીં ભગવાન નિર્ગુણ છે, ભગવાન નિરાકાર છે, એની ચર્ચા નથી થતી. અહીંયા ભગવાનને જે સાકાર સ્વરૂપે જે માને છે, તેને ભગવાનમાં વિશ્વાસ છે, એ પદ્ધતિની વાત કરે છે. અને ત્રીજું છે કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, કે બધા ફળ છે એ ભગવાનને સમર્પિત કરી દે. બરાબર. તો અહીંયા જે 3 પ્રકાર જે છે, બરાબર, ધ્યાન દ્વારા, જ્ઞાન દ્વારા અને કર્મયોગ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે. સૌથી ઈઝી રસ્તો છે ભક્તિ યોગ, એ આપણને ભગવાને 6થા અધ્યાયના એમાં સમજાવ્યું. હવે ઘણા માણસો એવા હોય કે જેને જ્ઞાન યોગમાં કઈ ખબર નથી પડતી, અષ્ટાંગ યોગ તો થતો નથી, ખૂબ અઘરો છે, અને નિષ્કામ કર્મ યોગ પણ થતો નથી. તો શું કરવાનું? આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર જ નથી, તો શું કરવાનું? તો ભગવાન કહે છે કે એવા લોકો પણ છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાન જાણકાર નથી. તો શું કરે? તો એ લોકો અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરે. પરમ પુરુષ કોણ છે? તે ભગવાને આગળ જ કહી દીધું કે પરમ પુરુષ હું છું, અને મૂર્ખ લોકો છે એ મને જાણી શકતા નથી. બરાબર. તો પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાના કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી દે છે. જો કેટલું ઈઝી છે. ભગવાન આમાં એકદમ ઈઝી કરીને ભગવાન પોતે કહે છે કે શ્રવણની મહિમા શું છે, સાંભળવાની મહિમા શું છે. ખાલી સાંભળવામાં આવે, ખાલી લેક્ચર એટેન્ડ કરવો, શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ ગીતા, બરાબર, કોઈ બોલતું હોય, પણ અહીંયા ભગવાન હજી ક્લિયરલી કહે છે અધિકારી પુરુષો. અધિકારી પુરુષોનો અર્થ શું થાય? હરે કૃષ્ણ, બોલો. અધિકારી પુરુષોનો અર્થ શું થાય? ગુરુ. ગુરુ. પછી બીજું? ભગવાન કૃષ્ણને જાણનારા, ગીતા અને બધા જે ઉપનિષદો ને બધું છે એનું જ્ઞાન ગ્રહણ કરનારા. બરાબર છે. એ ધારો કે વેદાંતિઓ હોય, એ પણ વેદો જાણી લે અને ગીતા જાણી લે, તો એ અધિકારી છે. જિંદગી જીવવા માટે સાચું માર્ગદર્શન આપનારા અને અધ્યાત્મમાં આગળ વધારનારા પણ. બરાબર. એવા આપણને બાબા ઘણા મળે છે કે જે આપણને એવું લાગે, કારણ કે આપણી પાસે તો જ્ઞાન નથી ને, એટલે આપણને એવું લાગે કે બહુ મોટા અધ્યાત્મવાદી છે. ઓથોરાઇઝ પર્સન. ઓથોરાઇઝ પર્સન. કઈ રીતના ઓથોરિટી આપને ખબર પડશે? જે ગુરુ શિષ્ય, પછી શિષ્ય એમ કરીને જે પરંપરાથી આવતી હોય. હા, એમના સૌથી ઇમ્પોર્ટન્ટ છે આન્સર તમારો. બરાબર. આધ્યાત્મિક રીતના ઉન્નત થયેલા આપણને ઘણા બધા માણસો આપણને સમાજમાં જોવા મળે. આપણને એવું લાગે કે એ ખૂબ જ્ઞાની છે, પણ તમે ચેક કરો તો ભગવાને પદ્મ પુરાણમાં 4 સંપ્રદાય આપેલા છે. એ 4 સંપ્રદાયની સીધી લીટીમાં આવતા હોય એને અહીંયા અધિકારી પુરુષ તરીકે કીધા છે. હવે તમે સમજી ગયા? અધિકારી પુરુષ એટલે ભગવાન કૃષ્ણમાંથી 4 સંપ્રદાય આવે છે. લેવલ 1 માં આપણે ચર્ચા કરીએ છીએ. બરાબર. બ્રહ્મ સંપ્રદાય, શ્રી સંપ્રદાય, કુમાર સંપ્રદાય અને શિવ સંપ્રદાય. બરાબર. તો એમાં આપણે બધા આવીએ છીએ બ્રહ્મ સંપ્રદાયની નીચે, મધ્વાચાર્યની નીચે. બ્રહ્મ, મધ્વ, ગૌડીય, વૈષ્ણવ સંપ્રદાય, એ આપણો સંપ્રદાય છે. તો એ સંપ્રદાયમાં સીધી લીટીમાં જે આવતા હોય તો એને કહેવાય અધિકારી પુરુષો. મતલબ ગમે તેની પાસેથી ભગવદ ગીતાનું જ્ઞાન લેવાનો કોઈ અર્થ હોતો નથી, કારણ કે એને સમજાય જ નહીં, કારણ કે એ લોકો ઠાકોરજીની સેવા કરતા હોતા નથી. ઘણા બધા સમાજમાં એવા માણસો જોવા મળે કે જે આપણને એવું લાગે કે અધ્યાત્મવાદી છે. તમે એને પૂછો તો ગીતાના શ્લોક છે એ ફડફડ ફડફડ પોપટની જેમ બોલશે. બરાબર. પેજ નંબર અને રેફરન્સ તમને આપશે, પણ એ શ્લોકો એને જીવનમાં ઉતારેલા છે કે નહીં, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કહે છે પત્રમ પુષ્પમ ફલમ તો એમ 4 વસ્તુ છે હું ગ્રહણ કરું છું. હવે આ ગ્રહણ કરે છે એવું કહી દીધું, પણ એ વ્યક્તિ ખરેખર ભોગ લગાડે છે? ભગવાને તો કહી દીધું એ ભોગ લગાડે છે.
ભગવાને કહી દીધું ભગવદ્ ગીતાના 3જા અધ્યાયમાં કે દરેક કર્મો છે એ તમારે યજ્ઞ સ્વરૂપે કરવા જોઈએ, વિષ્ણુ પ્રીત્યાર્થે કરવા જોઈએ. તો આ શ્લોકો તો એ બોલશે, તમે પૂછશો તો, એટલે તમને એવું પણ લાગશે કે આ ખૂબ નોલેજેબલ માણસ છે, પણ ખરેખર એ કર્મો છે એ યજ્ઞ સ્વરૂપે કરે છે. બરાબર. ભગવાન અનન્ય ભક્તિની વાત કરે છે. હવે આપણને જે ભગવદ્ ગીતાના જ્ઞાન આપવા વાળા ઘણા બીજા સંપ્રદાયો પણ છે જે ભગવદ્ ગીતાને ફોલો કરે છે, પણ તમે એના લેક્ચરમાં જઈને બેસો તો ત્યાં મૂર્તિ કોઈક બીજાની મૂકેલી છે, ફોટો છે એ કોઈક બીજા દેવી દેવતાઓનો મૂકેલો છે, અને એની હેઠળ આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવે છે. અને ભગવાન ભગવદ્ ગીતામાં એમ કે છે કે અનન્ય ભક્તિ મારી હોવી જોઈએ. મતલબ ભગવાન જે કે છે એને ફોલો નથી કરવું, છતાં આપણે બીજાને જ્ઞાન આપવું છે, તો આને અધિકારી પુરુષો કહેવાય નહીં, કારણ કે પોતે જ ભગવદ્ ગીતા સમજેલા નથી. એટલે ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે કે અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાના કારણે જન્મ મૃત્યુના માર્ગને પાર. એવું નહીં કે ગમે એની પાસેથી સાંભળી લે જન્મ મૃત્યુના માર્ગને પાર કરી દે, બિલકુલ નહીં. અધિકારી પુરુષ હોવું જોઈએ, 4 સંપ્રદાયમાં આવતું હોવું જોઈએ, જેને ભગવદ્ ગીતાને પોતાના જીવનમાં પ્રેક્ટિકલી એપ્લાય કરેલી હોવી જોઈએ, જેને ભગવદ્ ગીતાના દરેક શ્લોક ઉપર, દરેક શબ્દ ઉપર 100% વિશ્વાસ હોવો જોઈએ. નહીં મારા ઠાકોરજી ભગવદ્ ગીતામાં કહે છે ને મને વિશ્વાસ છે, મને મારા ઠાકોરજીની બધી યોજનાઓ પર વિશ્વાસ છે, તો એને કહેવાય અધિકારી પુરુષ. આ જે શ્લોક છે ને એ આધુનિક સમાજને લાગુ પડતો શ્લોક છે. શું કામ આધુનિક સમાજને લાગુ પડતો શ્લોક છે? કારણ કે અહીંયા જો વાત કરે છે ભગવાન કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. આપણે બધા આધ્યાત્મિક જ્ઞાનના ખરેખર જાણકાર એટલા છીએ જ નહીં, એટલે આપણને લાગુ પડે છે આધુનિક સમાજમાં. શું કામ? કે અત્યારે કોઈ એવી કોલેજ નથી, કોઈ યુનિવર્સિટી નથી, કોઈ સ્કૂલ નથી કે જ્યાં તમને આત્મા પરમાત્માનું જ્ઞાન આપવામાં આવે. એટલે કેળવણી નામે શૂન્ય છે, આપણને કોઈને આ જ્ઞાન ક્યાંયથી મળેલું નથી. ઘણા બધા તત્વચિંતકો નાસ્તિક માણસો લાગે, મેં તમને હમણાં કીધું એમ, પણ એનું ખરેખર તમે તત્વજ્ઞાન જોવો તો એ શૂન્ય હોય. ઘણા બધા સંસાર છોડી દેતા, બરાબર, સંન્યાસ લઈ લે, ભગવા ધારણ કરી લે, પછી તમે એને પૂછો કે ખરેખર ભગવાન કોણ છે, તો એ ખબર જ ના. એ આપણે એમ કે બ્રહ્મ છે, એ તો નિરાકાર છે, એ તો નિર્ગુણ છે, બરાબર. પછી ચલમ પીવે, ગાંજો, ભાંગ, આ બધું પીવે. તો મતલબ તત્વજ્ઞાન નામે શૂન્ય હોય છે. આપણને બહારથી જોતા લાગે કે આ કહેવાય કે આધ્યાત્મિક છે, બરાબર. એટલે આ છે એ આપણા માટે છે, આધુનિક યુગ માટે છે. ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે તો એ સાંભળવા ઉપર ખૂબ ભાર મૂકે છે, શ્રવણ. અને એમાં પણ ખાસ કરીને હરે કૃષ્ણ મહામંત્રની જે દિવ્ય ધ્વનિ છે એનું શ્રવણ કરવાનું ચૈતન્ય મહાપ્રભુ આપણને કહે છે કે તમે હરે કૃષ્ણ મહામંત્ર બોલો અને એના શબ્દો તમારા કાનની અંદર પડવા જોઈએ, બરાબર. બરાબર. ભગવાન ચૈતન્ય ત્યાં સુધી એમ કહે છે કે કોઈએ પોતાની સ્થિતિ બદલવાની જરૂર નથી. માનસિક તર્ક વિતર્કો મારફત પરમ સત્યને જાણવાની કોશિશ નથી કરવી, બરાબર. કે હું મારી રીતના હું વેદો વાંચી લઉં, મારી રીતના હું કઈક અલગ તર્ક કાઢીને ભગવાનને જાણી લઉં. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે કળિયુગમાં શક્ય નથી, અઘરું છે, બરાબર. ખાલી આ ભગવાન કહે છે એટલું કરવાનું છે, અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાનું. અને અધિકારી પુરુષ કોને કહેવાય? તો કે 4 જે સંપ્રદાય છે એની સીધી લીટીમાં આવતા હોય, જેને ભગવાનને ભગવાન માનેલા હોય, પૂર્ણ પુરુષોત્તમ. અને પૂર્ણ પુરુષોત્તમના દરેક શબ્દ ભગવદ્ ગીતામાં છે અને એ દરેક શબ્દને પોતાના જીવનમાં ઉતારી દીધા હોય. આને કહેવાય અધિકારી પુરુષ, બરાબર. તો અધિકારી પુરુષ પાસેથી સાંભળવાથી જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી શકાય છે. આગળના શ્લોકમાં આપણે વધીએ 27મો શ્લોક. જે ભારતવંશીઓમાં શ્રેષ્ઠ, હે ભારતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે ને બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રનો સંયોગ માત્ર છે. જે કઈ આપણે જોઈએ છીએ એનું કારણ શું છે, એપ્રુવલ કોણ આપે છે આ બધી વસ્તુને? તો ભગવાન આ કહે છે કે જે કઈ, બરાબર, ચલ હોય એટલે કે જે ગતિશીલ છે, લાઈક વૃક્ષો છે, સોરી ગતિશીલ એટલે કે પશુ છે, પક્ષી છે, પ્રાણી છે. અને અચલ એટલે કે જે ગતિશીલ નથી. ગતિશીલ કોણ નથી? તો કે વૃક્ષો હોય, ટેકરી હોય, પર્વત, એ ગતિશીલ ના હોય એક જગ્યાએ, એને અચલ. તો ભગવાન કહે છે કે અચલ હોય કે ચલ હોય, અને જે કાંઈ અસ્તિત્વમાં દેખાતું હોય, બરાબર. ઇવન બ્રહ્માંડના સર્જન પૂર્વે પણ અસ્તિત્વ ધરાવનાર હોય, બરાબર. તો આપણે જોયું ભૌતિક પ્રકૃતિને જીવ તો બ્રહ્માંડના આ સર્જન પહેલાથી છે.
તો જે કઈ ઉત્પન્ન થાય છે, બરાબર, ભગવાન કે એ બધું જ કાર્યક્ષેત્ર એટલે કે શરીર તથા ક્ષેત્રજ્ઞ એટલે કે આત્મા એનો સંયોગ છે, બરાબર. ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. પરા પ્રકૃતિ એટલે ભગવાનની એક શક્તિ જે જીવ, એના સ્પર્શ વગર એ કઈ ના થાય. જ્યાં સુધી ચેતના, વૃક્ષની અંદર પણ ચેતના હોય, એમાં ચેતના ના હોય તો કઈ નથી, એ આપણે ફ્રૂટ ના આપી શકે. એટલે પરા પ્રકૃતિના સ્પર્શ વગર કઈ થઈ શકે નહીં. આધ્યાત્મિક રીતે સાકાર વ્યક્તિ તમામ સંજોગોમાં ભાવના અને દ્રવ્ય વચ્ચે તફાવત કરી શકે. ભાવના એટલે કે જીવ, દ્રવ્ય એટલે કે જળ, જળ અને ચેતન વચ્ચેનો એ તફાવત કરી શકે, બરાબર. આ આપણે જોયું. હવે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્ય નથી. સાચો જ્ઞાની માણસ કોણ છે, ખરેખર સત્યને કોણ જોવે છે? તો ભગવાન સમજાવે છે કે બધાના શરીરમાં સોલ જોવે અને સુપર સોલ જોવે, આત્મા જોવે, સાથે પરમાત્મા જોવે. આ બધું આગળ પણ આવી ગયું છે. આપણે એવું લાગે થોડુંક આપણું રિવિઝન ચાલુ છે એવું જ લાગશે. અમુક શ્લોકની અંદર અમુક શ્લોક છે એ રિપીટ આવશે, બરાબર. તો ભગવાન પણ અવિનાશી છે અને આપણે એના શક્તિનો અંશ છીએ, તો આપણે પણ અવિનાશી છીએ, અહીંયા આપણને કહે છે. અને બીજા અધ્યાયના 20મા શ્લોકમાં આપણે જોઈ લીધું, ન જાયતે મ્રિયતે વા કદાચિન નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીર. બીજા અધ્યાયનો 20મો શ્લોક. આત્માના ગુણો, બરાબર. આત્મા ક્યારે જન્મતો નથી, ક્યારે જન્મેલો હતો પણ નહીં, જન્મશે પણ નહીં, બરાબર. અજન્મા છે, નિત્ય છે, શાશ્વત છે, પુરાણ છે. શરીર હણાઈ જાય છે પણ આત્મા હણાતો નથી. સેમ આ શ્લોક અહીંયા પાછો એના જેવો રિપીટ થાય છે, બરાબર છે. એટલે સાચો જ્ઞાની કોણ છે, બરાબર? સત્સંગ દ્વારા એ જાણે કે શરીર અને શરીરનો સ્વામી, શરીર એટલે પંચમહાભૂતમાંથી બનેલું, પંચમહાભૂત મન બુદ્ધિ અને અહંકારમાંથી બનેલું જે શરીર, અને શરીરનો સ્વામી એટલે કે આત્મા, બરાબર. અને આત્માના મિત્ર એટલે કે પરમાત્મા. આ ત્રણેયને જે જોવે છે એ વાસ્તવમાં સત્યને જુએ છે, બરાબર. જે અવિનાશી પરમાત્માને બધા શરીરમાં અવિનાશી વ્યક્તિગત આત્મા સાથે જોતો હોય એ વાસ્તવિક દ્રષ્ટા છે. પ્રભુપાદજી ભાવાર્થમાં નામ આપે છે વાસ્તવિક દ્રષ્ટા. આવી દ્રષ્ટિ કેવી રીતના શક્ય છે? તો કે આધ્યાત્મિક વિષયોના વાસ્તવિક જાણકાર સાથે સારી રીતના સંગત દ્વારા. હમણાં આપણે આગળ ભગવાને કીધું કે અધિકારી પુરુષો પાસેથી તમે જો સાંભળો તો તમને આવી દ્રષ્ટિ પ્રાપ્ત થાય. વાસ્તવિક જ્ઞાનમાં કોણ છે, કોને આપણે એમ કહી શકીએ કે જ્ઞાની છે? સાચો જ્ઞાની કોણ? તો કે શરીર, આત્મા અને પરમાત્મા, આ ત્રણ વસ્તુને અલગ અલગ રીતના જોવે એને કહેવાય સાચો જ્ઞાની. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલ જુએ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિને પામે છે. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર, જીવ માત્રને બધાની અંદર આત્માને પરમાત્મા જોવે છે, આગળ જોઈ લીધું, પણ પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. મતલબ કે મનના જે વિકાર, આપણે જે જોયું વિકારો, ઈર્ષા, દ્વેષ, સ્વાર્થ, કામ, વાસના, મોહ, લોભ, તો આ બધી વસ્તુ જે છે એ કહેવાય કે મનથી પોતાને અધપતિત કરે. મનથી આ બધું આપણે વિચારીએ એટલે આનાથી આપણું અધપતન થાય, બરાબર. એટલે મનથી પોતાને અધપતિત કરતો નથી, ઈર્ષા નથી કરતો, દ્વેષ નથી કરતો, સ્વાર્થ નથી હોતો, કામ વાસના નથી હોતી, મોહ નથી હોતો, તો એ વાસ્તવિક દ્રષ્ટા બને છે, બરાબર. કે વાસ્તવિક દ્રષ્ટા મનની સ્વાર્થી ઈચ્છાઓને અનુસરીને પોતાને નીચું નથી કરતો, પોતાની લાયકાતને નીચે નથી કરતો, બરાબર. મનના જે કામ, વાસના, ઈર્ષા, આ બધી વસ્તુના કારણે પોતાને અધપતિત કરતો નથી. આધ્યાત્મિક વિશ્વ કરતા વ્યક્તિએ પોતાની જાતને અલગ રીતના સ્થાપિત કરી દીધી. જીવાત્માની વર્તમાન પરિસ્થિતિ શું છે? અત્યારે જીવાત્માની આપણી સ્થિતિ શું છે? પ્રભુપાદ લખે છે કે આપણે આધ્યાત્મિક જે વિશ્વ, જે આપણે ઠાકોરજી સાથે ગોલોક વૃંદાવન ધામમાં રહેતા હતા,
અને આપણે આપણી પોતાની જાતને અલગ કરી અને આપણે સ્થાપિત કરી દીધી એને ભૌતિક જગતની અંદર. બરાબર. હવે મનની ભૂમિકા શું છે? મન બંને વસ્તુ કરી શકે. મન એક તો ઇન્દ્રિય તૃપ્તિનું વ્યસની છે, એટલે ભોગો પણ ભોગવી શકે અને અધમથી અધમ યોનિમાં નાખી શકે આપણને. અને બીજું શું કરી શકે? તો બીજું મન એ પણ કરી શકે પરમાત્મા તરફ વળે અને અધ્યતન થાય. અને તો શું થાય? તો કે તો આપણે ગુણાતીત થઈ જઈએ. ગુણાતીત થાય તો એની વાસ્તવિક દ્રષ્ટા. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ છે દેહ દ્વારા થાય છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. લેવલ 1 માં એક આનું આપણે ઉદાહરણ જોઈએ છીએ. કયા ઉદાહરણથી આપણે આ સમજાવીએ છીએ કે બધી પ્રવૃત્તિઓ દેહ દ્વારા થાય છે પણ આત્મા કશું કરતો. એક એક્ઝામ્પલ થી આપણે આ સમજીએ છીએ. કયું એક્ઝામ્પલ થી સમજીએ છીએ આ શ્લોકને? હરે કૃષ્ણ. કોઈને યાદ છે? હરે કૃષ્ણ. 3 ઘોડા વાળું. 3 ઘોડા. હરે કૃષ્ણ. લાઈવ ચાલુ છે ને જિજ્ઞેશ દરબાર? હા પ્રભુજી લાઈવ ચાલુ છે હા લાઈટ ચાલુ જ રેકોર્ડ થતું. અને ઈ મેં ટેબ થી રેકોર્ડિંગ ટ્રાય કર્યું છે, જો થાય છે કે નહીં. અચ્છા, એટલે મને આમાં છે ને ક્લાઉડ રેકોર્ડિંગ જ હા ઈ ટેબ થી છે ને દેખાય છે. લાઈવ નો ઓપ્શન નથી દેખાતો. લાઈવ ચાલુ તો છે ને એટલા. છે ચાલુ છે, લાઈવ દેખાય છે. ઓકે ઓકે, કઈ વાંધો નહીં. તો કયું આપણે ઉદાહરણથી સમજીએ કે ભાઈ જે કઈ કરે છે શરીર કરે છે ને આત્મા છે કઈ કરતું નથી? યાદ આવે છે તમને કોઈને કે હું આગળ વધું? ઓકે, તો મનુષ્ય જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરે છે. દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, પંચમહાભૂત, બરાબર, એનાથી આપણા શરીરનું સર્જન થાય છે. અને આત્મા કશું કરતો નથી તેનું ઉદાહરણ આપણે એક મૂવી તરીકે લઈએ છીએ કે આપણે બધા એક મૂવી જોવા જઈએ, બરાબર, કોઈ પિક્ચર જોવા જઈએ અથવા અહીંયા માતાજીઓ ઘણા બધા છે સિરિયલ જોતા હોય તો સિરિયલ ની અંદર ખોવાઈ જાય. સિરિયલ ની અંદર ઓલો જે કેરેક્ટર છે ખૂબ દુઃખી થાય તો ઘણા બધા ઇમોશનલ હોય તો પોતે રડવા માંડે. એને કઈ લેવા દેવા ન હોય સિરિયલ સાથે ખરેખર, બરાબર ને? એમાંથી કઈ આપણા આવક નથી, એમાં કોઈ આપણા મામા માસીના કોઈ છોકરા હોતા, કઈ હોતું નથી. છતાં પણ આપણે એના દુઃખમાં દુઃખી અને એના સુખમાં સુખી, બરાબર ને? એ એક્ઝામ્પલ તમે આ શ્લોક સાથે કનેક્ટ કરો એટલે તમે સમજી શકો, બરાબર, કે આ જે શરીર છે એ એક અહીંયા એક મૂવી ચાલુ છે આ શરીરની અંદર, બરાબર છે? કે ભાઈ અહીંયા સુખ આવશે, અહીંયા દુઃખ આવશે. અને ભગવાને પોતે કીધું કે સંસાર છે એ તો દુઃખાલયમ છે, અશાશ્વતમ છે, બરાબર. તો ભૌતિક જગતમાં કોઈ પણ વ્યક્તિ તને સુખ આપણને સુખી જોવા નહીં મળે, કંઈક ને કંઈક દુઃખ છે બધાને. તો મારા કર્મ મુજબ મને સુખ અને મને દુઃખ મળતું રહે છે પણ હું એની સાથે જોડાયેલો નથી. હું તો આત્મા છું, બરાબર, અને હું તો કૃષ્ણજીની ફેમિલીમાંથી આવું છું, હું કૃષ્ણજીથી બિલોંગ કરું છું અને મારે પાછું ત્યાં જવાનું છે. મારે આ બધા સુખ દુઃખ સાથે કઈ લેવા દેવા નથી. એ તો મારા શરીરના કર્મો મુજબ મળતા રહે છે. ઇટ્સ ઓકે, બરાબર. આપણે મૂવી જોવા બેસીએ, સિરિયલ જોવા બેસીએ, એમાં સુખ આવે કે દુઃખ આવે પણ હું એનો હિસ્સો નથી. એ મૂવીનો હિસ્સો હું નથી, હું તો બહાર છું, એ બરાબર. તો આપણે શાંતિથી આપણે જોઈએ, આપણે એના સુખમાં દુઃખી ના થાય, એના સુખમાં સુખી ના થાય, એના દુઃખમાં દુઃખી ના થાય, બરાબર. એ રીતના આપણે સમજીએ પણ આપણે એવું કરી શકતા નથી. આપણે તો સિરિયલનું કેરેક્ટર રડે એટલે આપણે રડવા માંડીએ, દુઃખી થઈ જાય, આપણને જમવાનું ના ભાવે. એમાં સિરિયલમાં કોઈ ઓલે કેરેક્ટર એક એક્સપાયર થઈ ગયું હોય તો આમ કોલાહલ મચી જતો હોય છે માતાજીઓને, 2 દિવસ જમે. ઓલો વચ્ચે ઓલો અનુરાગની ને બધી સિરિયલો આવતી, મને ખ્યાલ છે. એમાં તો વારંવાર બદલે. પાછા એમાં જે દાદીમાં હોય તો દાદીમાં જ રહે. દાદીમાના 5-6 વંશજો આવી ગયા હોય પણ દાદીમાની એજ એવડી જ રહે. એના 5-6 બીજા વંશજો આવી ગયા હોય, લગભગ 5-7 પેઢીઓ હાલતી હોય છે એની અંદર, પણ છતાં બધા આરામથી જોતા હોય છે અને એના સુખમાં સુખી ને દુઃખમાં દુઃખી થાય. સેમ વે આ શરીર સાથે આજ આપણે બની રહ્યું છે કે આપણે આત્મા છે, આપણે શરીર સાથે એટલો બધો ચોંટી ગયો છે, એટલો બધો જોડાઈ ગયો છે કે એમાંથી છૂટું પડવું ખૂબ અઘરું પડે છે આપણને. એટલે આપણા શરીરના દુઃખમાં દુઃખી થઈએ છીએ આપણો આત્મા અને સુખમાં સુખી થાય છે અને એના કારણે આપણે આ ભૌતિક જગતમાં આપણે બંધાઈ જઈએ છીએ અને વારંવાર આપણે જન્મ લેવો પડે છે. જ્યારે વિવેકી મનુષ્ય
વિભિન્ન ભૌતિક શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે. વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે એટલે શું કહેવાય કે આંખે પાટો બાંધી દે, આંધળો થઈ જાય, કે અથવા કોઈ ગુફામાં જતો રહે કોઈ સ્વરૂપ ના જોવે, એવું બરાબર એવું નહીં. પણ વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે, મતલબ ધારો કે મિસ યુનિવર્સ છે અથવા મિસ વર્લ્ડ છે અથવા કોઈ સુંદર સ્ત્રી છે અથવા કોઈ સુંદર પુરુષ છે, વોટ એવર, બધાની અંદર એક જ વસ્તુ જોવે છે, આત્મા. એ બધાને આત્માના લેવલથી બધું જોવે છે, બરાબર. મતલબ બધાની અંદર સોલ છે, બધાની અંદર આત્મા છે, બધાની અંદર, બરાબર. એટલે ભગવાન એ કહે છે કે ભૌતિક શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરે છે. જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે. ઈચ્છા અને કર્મોના કારણે જીવો છે એ અલગ અલગ યોનિમાં વિસ્તરેલ છે. એ જ્યારે જુએ ને ત્યારે એને બ્રહ્મ જ્ઞાન પામે છે. અહીંયા બ્રહ્મ જ્ઞાનની વાત થાય છે. બ્રહ્મ જ્ઞાન એટલે આત્માનું જ્ઞાન એને થઈ જાય છે કે બધા શરીરોમાં એ આત્માને જોવે છે. વિજ્ઞાનમય કોષ સુધીની એની ચેતનાનો અહીંયા વિસ્તાર થયો છે. આનંદમય સુધી પહોંચવા માટે આની અંદર જો એ પરમાત્માને ઇન્વોલ્વ કરી દે તો એ આનંદમય કોષ સુધી એની ચેતના પહોંચે. પણ આ શ્લોકની અંદર જે છે એ વિજ્ઞાનમય સુધી એની ચેતના પહોંચેલી છે, બરાબર. કે બધા ભૌતિક શરીરોની અંદર વિવિધ સ્વરૂપો જોવાનું, અલગ અલગ સ્વરૂપો જોવાનું બંધ કરી દે, પણ બધાની અંદર એક જ વસ્તુ જોવે કે બધાની અંદર આત્મા છે, બરાબર. જે કઈ શરીરો છે એ તો ઈચ્છા અને એના કર્મો મુજબ અલગ અલગ શરીરો મળે છે. ભૌતિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો આપણે દેવ અલગ છે, માણસ અલગ છે, કૂતરો અલગ છે, બિલાડી અલગ છે, ચાંડાળ અલગ છે. પણ આગળ ભગવાને કીધું કે પંડિત કોણ છે, જેની આધ્યાત્મિક દ્રષ્ટિ હોય તો એ બધાની અંદર એની સમદ્રષ્ટિ હોય, બધાની અંદર એ આત્મા જોવે છે. તો ભગવાન કહે છે કે એને કહેવાય પંડિત. 30મા શ્લોકની અંદર આપણે જોયું વાસ્તવિક દ્રષ્ટા કોને કહેવાય, બરાબર. કે બધા જે પ્રવૃત્તિ છે શરીર દ્વારા કરવામાં આવે છે, પોતે કશું કરતો નથી. 31મા શ્લોકની અંદર આપણે જોયું કે બ્રહ્મ ગર્ભ ધારણ ક્યારે થાય, મતલબ બ્રહ્મ જ્ઞાન ક્યારે થાય. આનો અર્થ છે કે બ્રહ્મ જ્ઞાન ક્યારે થાય, તો કે અલગ અલગ શરીરોમાં વિવિધ સ્વરૂપોને જોવાનું બંધ કરી દે ને બધામાં એ આત્માનું દર્શન કરે, તો એને કહેવાય બ્રહ્મ જ્ઞાન. શાશ્વત દ્રષ્ટિ વાળા મનુષ્યો જોઈ શકે છે અવિનાશી આત્મા, દિવ્ય, શાશ્વત તથા પ્રકૃતિના ગુણોથી પર છે. જેની દ્રષ્ટિ છે શાશ્વત છે, તો એને ખ્યાલ આવે કે આત્મા છે દિવ્ય છે, શાશ્વત છે, પ્રકૃતિના 3 ગુણોથી પર છે. હે અર્જુન, ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરતો નથી કે તેનાથી લિપ્ત થતો નથી. પણ આવું આપણે ક્યારે ખ્યાલ આવે? શાશ્વત દ્રષ્ટિ હોય તો. જ્યારે આપણે અધિકારી પુરુષ પાસેથી આપણે સાંભળીએ અને પછી આપણે ભગવાનની સેવા કરીએ તો આપણને આ જ્ઞાન થાય. આપણે આપણા મૂવી વાળું હમણાં એક્ઝામ્પલ જોયું, સિરિયલ વાળું એક્ઝામ્પલ જોયું, એ એક્ઝામ્પલ આમાં ફરીથી લાગુ કરી શકે, બરાબર. આપણને એવું લાગે કે ભાઈ આત્મા, જીવાત્મા એ જન્મ પામે છે કારણ કે શરીર સાથે જોડાયેલો છે એટલા માટે, બરાબર. હકીકતે જીવાત્મા એ અવિનાશી છે અને દિવ્ય છે. આકાશ જો કે સર્વવ્યાપી છે. હવે ભગવાન અહીંયા એક એક્ઝામ્પલ થી સમજાવવાની કોશિશ કરે છે કે આકાશ છે એ સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ પણ વસ્તુથી લિપ્ત નથી થતું. જો આકાશ છે, તમે કોઈ પણ વસ્તુની અંદર, આકાશ એટલે સ્પેસ ની વાત થાય છે. સ્પેસ એટલે જગ્યા, બરાબર. આકાશનો અર્થ સ્પેસ થાય. આકાશ એટલે આપણે આમ જોઈએ આકાશ, એ આકાશ એટલે વાદળ, એ આકાશ ને. આકાશ એટલે સ્પેસ, બરાબર, શૂન્ય અવકાશ. તો જે આકાશ છે એ દરેક વસ્તુમાં છે, ઇવન આપણા શરીરમાં છે, કોઈ પણ વસ્તુમાં છે, પણ એ એનાથી સેપરેટ છે, બરાબર. બીજું ઉદાહરણ પ્રભુપાદજી ભાવાર્થમાં આપે છે હવાનું, કે હવા છે એ બધા સાથે મળી જાય. હવા પાણીમાં મળી જાય, હવા કોલ્ડ ડ્રિંક્સમાં મળી જાય, બરાબર. પણ એ એની યારે મિક્સ ના થઈ. કોલ્ડ ડ્રિંક્સને હલાવો એટલે હવા જુદી થઈને ઉપર જ આવી જાય. હવા છે પાણીમાં મળી જાય, હવા કાદવમાં મળે, હવા છે એ મળમાં મળે, પણ ભળી નથી જાતી, એની અંદર મિક્સ ના થઈ જાય, એનાથી જુદું. સેમ જીવ છે ને એ કર્મ મુજબ વિવિધ શરીરોને ગ્રહણ કરે છે, બરાબર. સૂક્ષ્મ પ્રકૃતિના કારણે એ અલિપ્ત રહે છે, એમાં એ મિક્સ થઈ જતું નથી, બરાબર. પણ આ બધી વસ્તુ છે ને એ આપણને ભૌતિક આંખે જોવા મળે નહીં. આ બધી વસ્તુ જોવા માટે આપણી આધ્યાત્મિક દ્રષ્ટિ હોવી જોઈએ. આધ્યાત્મિક દ્રષ્ટિ છે એ અધિકારી પુરુષ એટલે કે આપણા જે ગુરુ છે એમની પાસેથી આપણને આ જ્ઞાન મળે તો આપણને જાણવા મળે. બાકી વૈજ્ઞાનિકો આની ખાતરી કરી શકતા નથી. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે,
તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. પ્રભુપાદજી છે બરાબર એના ભાવાર્થમાં લખ્યું છે સૂર્ય છે સમગ્ર બ્રહ્માંડમાં હોય બરાબર એનો પ્રકાશ આખા બ્રહ્માંડમાં ફેલાય છતાં સૂર્ય એક જ છે. જેમ આત્મા છે એ હૃદયમાં બેઠો છે પણ આખા શરીરમાં તમે ગમે ત્યાં ચીટીઓ ભરો અથવા તમને કંઈક લાગે તો તમને ત્યાં અહેસાસ તરત થઈ જાય. મતલબ આખા શરીરના નાનામાં નાની આંગળીથી લઈને બધા અવયવોમાં ચેતના છે. ભલે આત્મા હૃદયમાં બેઠો છે પણ ચેતના બધી જગ્યાએ છે બરાબર. સેમ વે સૂર્ય છે એક જ જગ્યાએ છે પણ પ્રકાશમાન બધું કરે છે. આત્મા છે આત્મારૂપી સૂક્ષ્મ કણ છે હૃદયમાં બેઠો છે છતાં પ્રકાશિત ચેતનવંતું બધું કરે છે. ભગવાન એ સમજાવે છે. તો સૂર્યનો જે તડકો છે કે સૂર્યનો જે પ્રકાશ છે એની જે હાજરી છે એ આપણને પુરાવો આપે છે કે સૂર્ય છે. સેમ વે આપણા શરીરમાં રહેલી અલગ અલગ જગ્યાએ જે ચેતના છે એ ચેતના એ આત્માની આપણને હાજરી આપે છે કે આત્મા છે બરાબર. મતલબ આત્મા છે ચેતના છે એ જળ તત્વોના સંયોજનથી બનતી નથી. ઘણા બધા વૈજ્ઞાનિકો એમ કે શરીર છે તો કેમિકલ કમ્પોઝિશન થી બને છે પણ જયારે મૃત્યુ થાય આત્મા નીકળી જાય તો આ કેમિકલનો લોચો તો અહીંયા પડ્યો જ છે ને. આની અંદર બધું કેલ્શિયમ છે, પાણી છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે. છતાં હજી સુધી કોઈ સાયન્ટિસ્ટો કેમ એ શરીરને પુનર્જીવિત નથી કરી શકતા? અથવા આ બધા કેમિકલ છે એ બહાર પણ અવેલેબલ છે. કેલ્શિયમ તમને બહાર મળી જાય, ફોસ્ફરસ બહાર મળી જાય, મોટા ભાગનું તો પાણી છે તો પાણી બહાર મળી જાય. તો એ બધું મિક્સ કરીને કેમ એક જીવ બનાવી નથી શકતા? વૈજ્ઞાનિક આજ સુધી એક કીડી પણ બનાવી નથી શકે બરાબર. છતાં એ આત્માનો સ્વીકાર કરતા નથી બરાબર. હવે આ અધ્યાયનો આ છેલ્લો શ્લોક છે. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે. આ આખા અધ્યાયનો સાર છે એ આ શ્લોકની અંદર છે. જ્ઞાનના નેત્રો. જ્ઞાનના નેત્રો ક્યાંથી આવે? તો ભગવાને આગળ પણ કહી દીધું કે ભાઈ તમને અષ્ટાંગ યોગમાં ખબર નથી પડતી, તમને જ્ઞાન યોગમાં પણ સમજ નથી પડતી, તમે કર્મયોગ પણ તમને નથી ખ્યાલ આવતો, તમારી આધ્યાત્મિક બુદ્ધિ પણ નથી. તો ભગવાને આપણને કીધું તો તમે એક કામ કરો ને, જે મારા રિપ્રેઝેન્ટેટિવ છે ને એમની પાસેથી જઈને તમે સાંભળવાની કોશિશ કરો. તમે ખાલી શ્રવણ કરશો ને તો તમારા જ્ઞાનના નેત્રો છે બરાબર એ ખુલી જશે. એટલે અહીંયા મનુષ્યની વાત ભગવાન કહે છે કે જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરનો જ્ઞાતા. શરીર એટલે પંચમહાભૂતનું બનેલું શરીર અને એનો જ્ઞાતા એ બે પ્રકારના જ્ઞાતા આપણે જોયા, લોકલ અને યુનિવર્સલ, આત્મા અને પરમાત્મા. એની વચ્ચેનો ભેદને જે જુએ છે. અને બીજું શું? તો કે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે. ભૌતિક બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયા ગઈકાલે આપણે 8મા શ્લોકથી લઈને 12મા શ્લોક, જે 4 શ્લોક હતા ત્યારે મેં તમને કીધું હતું કે આ મુક્ત થવાની જે પ્રક્રિયા છે એ 8 થી 12 શ્લોક છે. તો આ જે પ્રક્રિયાને જે જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. શ્રવણનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ગુરુનો આશ્રય આપણે લઈએ તો ગુરુ આપણને જડ અને ચેતન વચ્ચેનો ભેદ આપણને સમજાવે, આપણને ઉપદેશ આપે અને આપણને દેહાત્મ ભાવમાંથી મુક્ત થવા આપણને જ્ઞાન બરાબર. જેમ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણજી છે એ અર્જુનજીને જ્ઞાન આપે છે અને સમજાવે છે. સેમ વે આપણે આપણા ગુરુના શરણે જઈએ તો આપણને જ્ઞાન આપે અને આપણને સમજાવે અને આપણે સમજી જઈએ કે ભાઈ 24 તત્વોમાંથી તો શરીર બને છે બરાબર. એ 24 તત્વો પ્લસ આત્માનો સહયોગથી આખું જગત ચાલે છે. 25મું તત્વ આત્મા અને 26મું તત્વ પણ છે જે પરમાત્મા છે. બસ આટલું જાણી લઈએ તો આ ચેપ્ટર છે આખું સમજાઈ જાય બરાબર. એટલે આ ચેપ્ટરમાં આ જ વસ્તુ આપણે સમજવાની છે. જ્ઞાનની આંખોથી જોવાનું છે, શરીર અને શરીરના જ્ઞાતા વચ્ચેનો તફાવત જોવાનું છે. અને એ જોઈશું તો શું થશે? તો કે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થઈ જાય તો ક્યાં જઈશું? તો જો અહીંયા કૃષ્ણજી છે એ કેવું આલિંગન કરે છે, કેટલું સુંદર મજાનો અહીં ફોટો મૂકેલો છે સ્લાઇડની અંદર કે આપણે આ બધું કરીએ, શ્રવણ કરીએ, સાંભળીએ અને ગુણોથી આપણે પર થઈ જઈએ તો શું થાય? તો આપણે કૃષ્ણજી આ રીતના આલિંગન કરી અને આપણને એમની સાથેના ધામમાં લઈ જાય બરાબર. આ સાથે આ ચેપ્ટર અહીં વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 રામ. રામ રામ હરે હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ.